હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, જો ઇન્ડિયાનો વિકાસ કરવો હશે તો જે ડિફેન્સ, રેલવે આ સેક્ટરનો વિકાસ અનિવાર્ય છે. તમે સમજો કે છેલ્લા 5 વર્ષમાં જે ઝડપે રેલવેનો વિકાસ થઈ રહ્યો છે એનાથી ડબલ ઝડપે રેલવેના શેરોનો વિકાસ થઈ ગયો. વંદે ભારત ટ્રેન, રેલવેના પાટાનું આધુનિકરણ, રેલવે સ્ટેશનોનું આધુનિકરણ, આ બધું દુનિયામાં જે રેલવે છે એનાથી ભારતની રેલવે બહેતર, સારામાં સારી બનાવવા માટે સતત સરકાર કોશિશ કરી રહી છે અને મોટું ફંડ રેલવેના વિકાસ માટે સરકાર ફાળવી રહી છે. તેની સાથે સાથે સરકારી જે કંપનીઓ છે અને રેલવેને લગતું જે કામ કરે છે તેવી તમામ કંપનીઓના શેર રોકડ ગતિથી આગળ વધી રહ્યા છે. આપણે એવા એક શેરની આજે વાત કરીએ કે ટીટાગઢ વેગન. આ રાજસ્થાનમાં આવેલી જે રેલવેની બોગીઓ અને રેલવેના ડબ્બા આ બનાવવાનું કામ કરે છે. બહુ મસ્ત કંપની છે. ઓના વિશે આપણે સ્પેશિયલ વિડીયો બનાવેલો છે 3 મહિના પહેલાં મિત્રો. અને તારે આ શેરનો ભાવ ખૂબ નીચો ટચ થઈ ગયો હતો. આજે તો આ શેર રોકેટ ગતિ વધ્યો છે અને એમાં કારણે એક જ દિવસમાં 16% વધારો થયો છે. અને એના પાછળના એના સમાચાર છે, એ સમાચાર ઉપર આપણે ફોકસ કરીએ અને પછી એના તમામ ફંડામેન્ટો એક એફઆઈસી હોલ્ડિંગ કેમ વધાર્યું છે, ડીઆઈ હોલ્ડિંગ કેમ વધાર્યું છે, કેટલું હોલ્ડિંગ વધાર્યું છે, તમામ મહિના એક પાછાની ઝીણવટ કરવાની છે. મિત્રો, જે સમાચાર છે કે ટીટાગઢ રેલવે વેગન ખાસ કરીને રેલવે ક્ષેત્રમાં પ્રભાવશાળી પ્રગતિ કરી રહી છે. કંપની ભારતીય રેલવે તરફથી તેના વેગન ઓર્ડરનો અસરકારક રીતે અમલ કરી રહી છે. સપ્ટેમ્બર મહિનામાં અત્યાર સુધીની સૌથી મોટી 759 વેગનની ડિસ્પેચ હાંસલ કરી છે. મિત્રો, 759 વેગન કંપનીએ પૂરા પાડ્યા છે અને વેગન સેગમેન્ટમાં વેગન ડિસ્પેચ હાંસલ કરી છે. તદુપરાંત વેગન સેગમેન્ટમાં સ્થાપિત ખેલાડીના ટીટાગઢ સંપાદિતથી ભારતીય રેલવેની વેગન ટેન્ડરિંગ નીતિમાં તેનું સ્થાન મજબૂત બન્યું છે. સૌથી મોટી ફ્રેન્ચ વેગન નિર્માતા કંપની EFRના તેમના હસ્તાકરણ, તેમની ડિઝાઇન ક્ષમતા અને તેમની ભૌગોલિક હાજરીમાં વધારો થયો છે. એફઆઈસી અને ડીઆઈસી, એફઆઈસી એટલે કે વિદેશી રોકાણકારો અને આપણા મ્યુચ્યુઅલ ફંડોએ હોલ્ડિંગમાં વધારો કર્યો છે કંપનીમાં. અને રોકાણકારોની વધતો વિશ્વાસ એ કંપનીની પ્રગતિ દર્શાવી રહ્યો છે. આ બંને કંપનીઓ ભારતીય અર્થતંત્રના મુખ્ય ક્ષેત્રો સાથે જોડાયેલી છે અને તેમાં રેલવે સંરક્ષણની શક્તિનો વધારો થઈ રહ્યો છે. આ મિત્રો, જેણે વેગન એક જ મહિનામાં જે સપ્ટેમ્બરમાં 759 ડિસ્પેચ કર્યા, એ ઓર્ડરની ઝડપી ઓર્ડર મોટા એના પાસે ઓર્ડર પડ્યા છે અને પૂરા કરે છે. ટીટાગઢ વેગન એનો હાઈ છે 995 અને 52 વીકનો લો છે 163ની ડિસ્પેચ. મિત્રો, ગણો કેટલા ઘણો શેર થયો? 8 ગણો શેર થયો. કાલે 975.16 ઉપર શેર બંધ રહ્યો અને 16.27% એક દિવસમાં શેરમાં વધારો થયો. એનું માર્કેટ કેપ છે 12,394 કરોડ. કંપની નાની છે. EPS 16.77, મસ્ત EPS. પછી P58, મુંગોઈની સસ્તોની સારામાં સારી કંપની. પછી PB 12.85, ફેસ વેલ્યુ ₹2, બુક વેલ્યુ 75.89. મિત્રો, કંપનીએ રિટર્ન કેટલું આપ્યું? ગજબનું રિટર્ન આપ્યું છે. જો તમે 1 વર્ષ પહેલાં જો કંપનીમાં દાખલ થયા હોત તો તમે સારામાં સારી કમાણી કરી શકો. મિત્રો, રિટર્નમાં 1 મહિનામાં 22%, 3 મહિનામાં 47%, 6 મહિનામાં 109%, 1 વર્ષમાં 477%, 2 વર્ષમાં 948% અને 3 વર્ષમાં 2097% કંપનીએ રિટર્ન આપ્યું છે. હવે આપણે પ્રમોટરોનું હોલ્ડિંગમાં શું ફારફેર થયો છે
અને એફઆઈસી અને ડીઆઈએ કેટલો વધારો કર્યો છે એની પણ તમે વાત કરો કે મિત્રો પ્રમોટરનું હોલ્ડિંગ 44.97% છે. મિત્રો હવે એફઆઈસીનું અત્યારે સપ્ટેમ્બરમાં 16.85% હોલ્ડિંગ કંપનીમાં છે. હવે જુઓ, માર્ચમાં એફઆઈસીનું 100% હતું, જૂનમાં 7% હતું અને જૂનથી સપ્ટેમ્બરના ગાળામાં 16.85%, એટલે કે 10% હોલ્ડિંગ વધાર્યું છે. મિત્રો હવે ડીઆઈએ હોલ્ડિંગ વધારવામાં કોઈ કચાશ રાખી નથી. અત્યારે ડીઆઈએસનું હોલ્ડિંગ 10.47% કંપનીમાં છે. માર્ચમાં 6.62% હતું, જૂનમાં 9.69% હતું અને સપ્ટેમ્બરમાં 10.47% હોલ્ડિંગ થયું છે. મિત્રો પબ્લિકના હોલ્ડિંગની વાત કરીએ કે માર્ચ 23માં પબ્લિકનું હોલ્ડિંગ 39.48% હતું, જૂન 23માં ઘટીને 35.43%. જમશેર વધ્યો એમ પબ્લિક વેચીને નીકળવા મળી. જૂન 23માં 35.43% હતું અને સપ્ટેમ્બરમાં 27.73% હોલ્ડિંગ અત્યારે કંપનીમાં છે. મિત્રો એફઆઈસી અને ડીઆઈએ ખૂબ મોટું હોલ્ડિંગ એમાં રોકાણ કર્યું છે અને પબ્લિક પાસેથી જમશેર લોકોએ વેચ્યા એમ એ લોકોએ શેર સતત લીધા રાખ્યા છે અને આજે દમદાર હોલ્ડિંગ છે. મિત્રો 16% વધ્યા હાટે ખૂબ વધી નહીં ગયો છે. શેરનું તમે ભાવી જુઓ, શેરની કામગીરી જુઓ. અને ઘણા માણસો એવી કમેન્ટ કરે છે કે કાકા 52 હાઈ ઉપર ચાલતા હોય એવા શેરોનું તમે. મિત્રો આ શેરમાં દમ છે, આ શેરમાં હદી વધવાનું તાકાત છે. આ કંપની એવું કામ કરી રહી છે કે રેલવેના વિકાસ સાથે જોડાયેલી કંપની છે અને રેલવેની તમામ કંપનીઓ ગજબનું રિટર્ન આપ્યું છે. તમારા પોર્ટફોલિયોમાં પણ આવી 1-2 કંપનીઓ અવશ્ય હોવી જોઈએ. ટીટાગઢ રેલવેનો સ્પેશિયલ વિડીયો આપણે બનાવેલો છે અને રેલવેનો વિકાસ એ જ ભારતનો વિકાસ છે. તમે જોશો કે તમે જ્યાં જુઓ ત્યાં રેલવેના પાટા નવીનીકરણ થતું રહ્યું છે, રેલવે સ્ટેશનનું આધુનિકીકરણ સતત થતું રહ્યું છે. નવી ટ્રેનો, વંદે ભારતની ટ્રેનો છેલ્લા વર્ષમાં 10 થી 20 રૂટમાં ચાલુ થઈ ગઈ છે અને હજી સતત આખો દેશ એની સાથે સંકળાયેલો છે. નવી ટ્રેનો, સ્પીડ ટ્રેનો, પછી મેટ્રો ટ્રેનો, સતત ટ્રેનોનો વિકાસ થવાનો છે અને આ શેરોનો વિકાસ પણ સતત થતો રહેવાનો છે. ઓનો વિકાસ ભણધંભે સતત ચાલવાનો છે. આવી કંપનીઓ તમારા રેડરમાં રાખો અને આવી કંપનીઓમાં તમે રોકાણ કરો. મારું તો એવું કહેવું છે કે તમારા પોર્ટફોલિયોમાં રેલવેના કોઈ પણ 2 શેર હોવા જોઈએ. ડિફેન્સ સેક્ટરનો શેર હોવો જોઈએ. ભારતનું $5 ટ્રિલિયન ઇકોનોમી બનાવી છે તો ડિફેન્સ સેક્ટરનો વિકાસ કરવો જ પડશે. ડિફેન્સ સેક્ટરનો વિકાસ થશે તો જ આ લક્ષ્ય હાંસલ થશે. ડિફેન્સ સેક્ટરમાં એટલી બધી તાકાત છે. મિત્રો એક સોદો થાય વિમાનોનો, સબમરીનનો અને તેજસ વિમાન જેવાનો તો એ કરોડો રૂપિયામાં, અજબો રૂપિયામાં એના સોદા થતા હોય છે. આ છે શેરબજારની તાકાત. તમે પણ તમારા પોર્ટફોલિયો મજબૂત બનાવવા માટે સારા શેરો ધીમી ગતિએ 1-2 પોઈન્ટ નોખી અને સત પોર્ટફોલિયો મેનેજ કરી શકો છો. થેન્ક યુ. આભાર.